Okay. So first છે anatomy and physiology. Okay. Just reminder કે anatomy physiology માં શું આવે છે એક્ઝામમાં નહીં પૂછાય, રાઈટ? મેં તમને પહેલા બી કહ્યું તો આ વસ્તુ. ઓકે. એનાટોમી ફિઝિયોલોજી ફર્સ્ટ છે સ્કેલેટન. ઓકે, એમાં શું આવશે? એક્સિયલ પોર્શન એન્ડ એપિડ્યુરિકલ પોર્શન, બે પોર્શન આવશે. ઓકે, ક્રેનિયમ ફર્સ્ટ એક્સિયલ પોર્શનમાં શું આવશે? ક્રેનિયમ, વર્ટિબ્રલ એન્ડ રિબ્સ. દેન એપેન્ડિક્યુલર પોર્શનમાં શું આવશે? લિબ્સ, શોલ્ડર, લેગ સ્પેક્યુલા એન્ડ clavicle plus hips like pelvic bone. Okay, now છે ટાઈપ્સ ઓફ બોન. હરેક ટાઈપ્સના બોન આવશે. તો ફર્સ્ટ છે લોંગ, શોર્ટ, ફ્લેટ એન્ડ ઇરેગ્યુલર. ઓકે, એમાં ફર્સ્ટ છે ટાઈપ્સ ઓફ બોનમાં સ્પોન્જી બોન. ઓકે, સ્પોન્જી બોન લોકેટેડ, કઈ આગળ લોકેશન હોય? ઇન એન્ડ ઓફ ધ લોંગ બોન and center of the flat and irregular bone, and spongy bone can withstand force of apply in many direction. Okay, ફોલ્ડ થઈ શકે સ્પોન્જી બોન હોય તો, રાઈટ? એન્ડ દેન સેકન્ડ બોન છે ડેન્સ બોન. ડેન્સ બોન કવર્ડ સ્પોન્જી બોન, જે સ્પોન્જી બોન હોય એને કવર કરેલું હોય. ફોર્મ સિલિન્ડ્રિકલ અરાઉન્ડ સેન્ટ્રલ મેરો કેવિટી એન્ડ better able to withstand and longitudinal force than horizontal force. Okay, કેરેક્ટરિસ્ટિક ઓફ બોન. તો કેરેક્ટરિસ્ટિક કઈ કઈ છે બોનની? આ કોમન છે, રાઈટ? તો એમાં શું છે? ફર્સ્ટ શું કરે? બોડીને સપોર્ટ, પ્રોટેક્ટ એન્ડ સ્ટ્રક્ચરલ ઓફ ધ બોડી. તમને ખબર પડે, રાઈટ? બોન વગર આપણી બોનના લીધે આપણી બોડી એક સ્ટ્રક્ચરમાં રહે, રાઈટ? સપોર્ટ કરે. ધેન પ્રોવાઈડ અટેચમેન્ટ. કોને અટેચમેન્ટ કરે? મસલ્સ, ટેન્ડલ એન્ડ લિગામેન્ટ. ધેન કન્ટેન, શાનું કન્ટેન હોય? ટીસ્યુ ઇનટુ ધ સેન્ટ્રલ કેવિટી વિચ એડ in formation of the blood cells, assist in regulating calcium and phosphate concentration. બોનમાંથી બે વસ્તુનું કોન્સન્ટ્રેશન મેન્ટેન થાય, કોનું? કેલ્શિયમ અને ફોસ્ફરસનું, રાઈટ? દેન નાવ છે બોન ગ્રોથ. Bone growth, both the length of the bone growth result from the ossification of the epiphyseal cartilage at end of the bone. Bone growth stop between ages 18 and 25 year. Okay, then with width of the bone growth result from the activity of osteoblast. It occur throughout life but slow down with the aging. તમને ખબર હશે આપણે ગુજરાતીમાં એવું કે પેલું ઘસારા પડે, રાઈટ? તો અમુક એજ થાય પછી છે ને બોનમાંથી કેલ્શિયમ ધીરે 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 રિલીઝ થવા માંડે. એના લીધે જે ફ્રિક્શન હોય બે બોન વચ્ચે, ફ્રિક્શન લાઈક એમાં સાઇનોવિયલ ફ્લુઇડ હોય. તમને ખબર હશે બે બોનની વચ્ચે જે જોઈન્ટ હોય ને ત્યાં, લાઈક આપણે નીની વાત કરીએ તો નીમાં શું હોય? સાઇનોવિયલ ફ્લુઇડ, રાઈટ? તો એ બી ધીરે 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 ઓછું થાય. તો એના લીધે બે બોનનું જે ફ્રિક્શન હોય વધારે વધી જાય અને કેલ્શિયમ ધીરે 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 કેલ્સિફિકેશન થાય બોનનું, ઇન શોર્ટ. ઓકે, એઝ વિથ ધ એજીસ. As ages occur, bone reabsorption escalate and decreasing bone mass and predisposing the client to injury. Okay, now types of joint. પેલું બોન હતું, now છે types of joint. Okay, આપણે જોઈએ કયા કયા ટાઈપ. ફર્સ્ટ છે કેરેક્ટરિસ્ટિક ઓફ જોઈન્ટ. types of joint માં બોક્સ નંબર 60.1. ટાઈપ્સ ઓફ જોઈન્ટ તો કયા કયા ટાઈપ્સ છે? તો ફર્સ્ટ છે એમ્ફિયો આર્થ્રોસિસ. ફર્સ્ટ તો એમાં ડિસ્ક્રિપ્શન શું છે? એમાં કે કાર્ટિલેજિયસ જોઈન્ટ હોય, ઓકે, એ અને સ્લાઇટલી મૂવેબલ હોય. ઓકે, દેન આમાં એક્ઝામ્પલ્સ નથી આપ્યા, બટ ધેટ્સ ફાઇન. ડાયસ્ટ્રોસિસ એમાં છે સાઇનોવિયલ જોઈન્ટ આવશે. બોલ એન્ડ સોકેટ, જે આપણું જે ફીમર છે એ જોઈન્ટ. ઓકે, દેન પરમિટ ફ્રી મૂવમેન્ટ કરી શકે. તમને ખબર હશે આપણું જે આ ફીમર છે એ ફ્રી મૂવમેન્ટ કરી શકે, રાઈટ? દેન સિનાર્ટ્રોસિસ એમાં શું છે? ફાઇબ્રસ એન્ડ ફિક્સ જોઈન્ટ આવશે. નો મૂવમેન્ટ, કોઈ બી મૂવમેન્ટ નહીં હોય. No movement associated with this joint. Okay, this is 3 types of joint.
નાવ કેરેક્ટરિસ્ટિક ઓફ જોઈન્ટ, તો કઈ કઈ કેરેક્ટરિસ્ટિક છે જોઈન્ટની સ્પેસિફિકલી? તો ફર્સ્ટ છે મૂવમેન્ટ અલાઉ કરે બિટવીન બોન, રાઈટ? ફોર્મ વેર ટુ બોન જોઈન્ટ, ઓકે? સરફેસ કવર વિથ ધ કાર્ટિલેજ, જ્યાં જોઈન્ટ હોય ને એ આખી સરફેસ કાર્ટિલેજ થી કવર થાય. ધેન એન્ક્લોઝ ઇન કેપ્સ્યુલ, લાઈક એક કેપ્સ્યુલ ફોર્મ થાય જે સાઇનોવિયલ જોઈન્ટમાં સાઇનોવિયલ ફ્લુઇડ કહીએ એ આપણે, ઓકે? કન્ટેન કેવિટીનું કન્ટેન હોય ફિલ અપ વિથ ધ સાઇનોવિયલ ફ્લુઇડ, ઓકે? જે મેં કહ્યું એ લિગામેન્ટ હોલ્ડ ધ બોન એન્ડ જોઈન્ટ in the correct position and articulation in meeting point two or more bonds, okay? Now છે synovial fluid, તો સ્પેસિફિકલી એના માટે શું કહ્યું છે? ફાઉન્ડ ઇન સાઇનોવિયલ જોઈન્ટ, ઓકે? જેટલા બી સાઇનોવિયલ જોઈન્ટ છે ત્યાં ફાઉન્ડ થાય. દેન ફોર્મ બાય, શાનાથી ફોર્મ થાય? સાઇનોવિયલ મેમ્બ્રેન વિચ લાઇન્સ ઓફ ધ જોઈન્ટ કેપ્સ્યુલ લુબ્રિકેટ ધ કાર્ટિલેજ, ઓકે? જે કાર્ટિલેજ હોય જોઈન્ટના એને લુબ્રિકેટ રાખે, એનું મેઇન ફંક્શન જ એ છે, રાઈટ? બીજું શું કરે? પ્રોવાઈડ કુશન અગેન્સ્ટ ધ શોક, ઓકે? લાઈક એક પ્રોટેક્શન આપે બે બોનમાં, ઓકે? જે ફ્લુઇડ હોય એ. નાવ છે મસલ્સ, ઓકે? બોન જોઈન્ટ પટ્યું, હવે મસલ્સ. તો ફર્સ્ટ છે મસલ્સનું કેરેક્ટરિસ્ટિક ઓફ મસલ. જસ્ટ અ મિનિટ, ઓકે? તો ફર્સ્ટ છે મસલ્સની કેરેક્ટરિસ્ટિક. તો ફર્સ્ટ એમાં શું છે? શાનાથી મેડઅપ હોય? બંડલ ઓફ મસલ્સ ફાઈબર. બધા બહુ મસલ્સ ફાઈબર જોઈન્ટ થાય ને એક બંડલ બનાવે, એને કહેવાય મસલ્સ, ઓકે? પ્રોવાઈડ ફોર્સ ટુ મૂવ બોન, ઓકે? ફોર્સિસ પ્રોવાઈડ કરે બોનને મૂવ થવામાં. દેન આસિસ્ટ ઇન મેન્ટેનિંગ પોસ્ચર, બોડી પોસ્ચર માટે મેન્ટેન કરે બોડીના. દેન આસિસ્ટ ઇન હીટ પ્રોડક્શન, ઓકે? તમને ખબર હશે મસલ્સ હીટ પ્રોડક્શન માટે કોલ પ્રોડક્શન, હીટ પ્રોડક્શન બંને કહીએ તો બી ચાલે, ઓકે? જે આપણે વિન્ટર હોય તો વિન્ટરમાં કોલ પ્રોડક્શન આપે, ઓકે? અને હીટ પ્રોડ્યુસ કરે બોડીમાં, તો શું કે આપણને ઠંડી ઓછી લાગે, રાઈટ? નાવ છે પ્રોસેસ ઓફ ધ કોન્ટ્રાક્શન એન્ડ રિલેક્સેશન, ઓકે? તો ફર્સ્ટ એમાં શું છે? મસલ્સ કોન્ટ્રાક્શન એન્ડ રિલેક્સેશન રિક્વાયર લાર્જ અમાઉન્ટ ઓફ એડિનોસાઇડ એડિનોસાઇન એન્ડ ટ્રિપોફોસ્ફેટ, ઓકે? કોન્ટ્રાક્શન ઓલ્સો રિક્વાયર્ડ કેલ્શિયમ, જે બોનમાંથી રિલીઝ થાય, ઓકે? વિચ ફંક્શન એઝ અ catalyst and acetylcholine release by the motor and end of the plate motor neurons initiate an action and potential at is acetylcholine then destroy the acetylcholinase, like આખી process છે physiology, okay? Calcium required muscles fiber contraction and act of the catalyst for the enzyme needed for sliding together action of the action and myosin, okay? Following contraction addisonide triphosphate transport calcium out of allow action and myosin separate to allow muscles to relax, okay? Skeletal muscle, okay? Main muscles in our body, right? Most important muscle in our body. Skeletal muscles are attached to bone by cartilaginous tendons called antrus and connective tissue between tendons and ligament and bone, okay? Connective tissue છે tendon, ligament અને bone ની વચ્ચે, okay? The point of origin is the point of the attachment that does not move, right? Point is insertion is the point, attachment of move when the muscles contract, okay? Skeletal muscles act in a group, જે મુવમેન્ટ હોય એ આખી ગ્રુપની મુવમેન્ટ હોય. પ્રાઇમ મૂવ્સ કોન્ટ્રાક્ટ ટુ પ્રોડ્યુસ અ મુવમેન્ટ એન્ડ એન્ટાગોનિસ્ટ રિલેક્સ એન્ડ synthesis contract stabilize the body movement and now activate control muscles, okay? Now છે bone healing. નોર્મલ પ્રોસેસ તમે નર્સિંગ સ્કૂલમાં બી લર્ન કરી હશે, રાઈટ? ફિગર આપી છે કે બોન જ્યારે બ્રેક થાય તો કેવી રીતના હીલ થાય, રાઈટ? તો એમાં ફર્સ્ટ છે ડિસ્ક્રિપ્શન ઓફ ધ બોન યુનિયન ઓર bone healing is a process that occur after
ઇન્ટિગ્રિટી ઓફ બોન ઇઝ ઇન્ટરપ્ટ. ઓકે, સ્ટેજીસ આપ્યા છે, ફિગર આપી છે 61.1. ઓકે, તો એમાં છે લાઈક કેવી રીતના સ્ટેજીસ, એ હિલિંગ કેવી રીતના આખી પ્રોસેસ થાય. તો ફર્સ્ટ છે હિમેટોમા ફોર્મેશન થશે, જેવો બોન બ્રેક થશે એવું, રાઈટ. દેન બીજા સ્ટેજમાં શું થશે, હિમેટોમા ટુ ગ્રેન્યુલેશન ઓફ ટીસ્યુમાં કન્વર્ટ થશે. દેન કેલ્સસ ફોર્મેશન, જે બી બોન જે હીટ ઓલરેડી બ્રેક થયા છે તે કેલ્સિયસનું ફોર્મેશન થવાનું સ્ટાર્ટ થશે. ધીરે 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 હીલ થશે એન્ડ ઓસ્ટિયોબ્લાસ્ટિક પ્રોફેલેશન થશે. ધેન બોન રિબોન્ડિંગ થશે એન્ડ બોન હીલિંગ કમ્પ્લીટ થશે, રાઈટ. ધીસ ઇઝ ધ સ્ટેજીસ. બટ યા આ પૂછાશે નહીં. ઓકે, નોર્મલ આપ્યું છે તમને. રિસ્ક ફેક્ટર એસોસિએટેડ વિથ મસ્ક્યુલોસ્કેલેટલ પ્રોબ્લેમ. ઓકે, કયા કયા રિસ્ક ફેક્ટર છે. ઓકે, મેઇનલી મસ્ક્યુલોસ્કેલેટલના પ્રોબ્લેમ કયા કયા રિસ્ક ફેક્ટરના લીધે થાય. ઓકે, તો ફર્સ્ટ છે ઓટોઇમ્યુન ડિસઓર્ડર. ઓકે, કેલ્શિયમ ડેફિશિયન્સી કોઈ બી એજમાં થઈ શકે. ફોલ્સ. ઓકે, હાઇપર યુરેસેમિયા. ઓકે, ગોટ, જે આપણે ગુજરાતીમાં એને શું કહેવાય, વા કહીએ ને એ. ઓકે, ઇન્ફેક્શન, મેડિકેશન, અમુક મેડિકેશન બોનને અફેક્ટ કરે, રાઈટ. દેન metabolic disorder, some neoplastic disorder, then obesity, post menopausal state, જે વુમન હોય એને પોસ્ટ મેનોપોઝલ સ્ટેટ જેવો સ્ટાર્ટ થાય એવું લાઈક પ્રોબ્લેમ થવાના સ્ટાર્ટ થઈ જાય, રાઈટ. દેન ટ્રોમા એન્ડ ઇન્જરી. નાવ છે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ફોર મસ્ક્યુલોસ્કેલેટલ પ્રોબ્લેમ. ઓકે, કયા કયા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ મેઇન છે મસ્ક્યુલોસ્કેલેટલ માટે. તો ફર્સ્ટ છે રેડિયોગ્રાફી એન્ડ મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ લાઈક MRI. ઓકે, તો એમાં ડિસ્ક્રિપ્શન શું છે કે રેડિયોગ્રાફી એન્ડ MRI કોમનલી યુઝ ટુ પ્રોસિજર ટુ ડાયગ્નોઝ પ્રોબ્લેમ ઓફ મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ. ઇન્ટરવેન્શન. ઓકે, એઝ અ નર્સ જ્યારે બી MRI ને રેડિયોગ્રાફી કરાવી લાઈક CT સ્કેન. ઓકે, તો કયા કયા ઇન્ટરવેન્શન લેવા. તો ફર્સ્ટ છે હેન્ડલ ધ ઇન્જર એરિયા કેરફુલી, સપોર્ટ એક્સ્ટ્રીમિટી અબોવ એન્ડ બિલો ધ જોઈન્ટ. ઓકે, એન્ડ એડમિનિસ્ટર એનર્જેસિક, કેમ કે જો ફ્રેક્ચર ને એવું હશે તો બહુ જ પેઇન થશે, રાઈટ, પેશન્ટને. Prescribe like before procedure and particularly if the client in pain. Okay, remove any radio plague and metallic objects such as a jewelry. તો તમને ખબર છે, રાઈટ. કોઈ બી MRI કરાવતા પહેલા કોઈ બી લાઈક મેટેલિક કે કોઈ એવું ઓબ્જેક્ટ હોય લાઈક જ્વેલરી ને એવું બધું બધું ટોટલી મેટલ વસ્તુ રિમૂવ કરી દેવાની બોડીમાંથી. ઓકે, પ્લસ આસ્ક ધ ક્લાઇન્ટ બિંગ અ પ્રેગ્નેન્ટ. ઓકે, તમને ખબર હશે કે MRI કોન્ટ્રાઇન્ડિકેટેડ છે પ્રેગ્નન્સીમાં, એટલા માટે ફર્સ્ટ પ્રેગ્નેન્ટ ના હોય લેડી એ ચેક કરવાનું. સર્ટેન પ્રિકોશન મે બી નેસેસરી. શિલ્ડિંગ ધ ક્લાઇન્ટ ટેસ્ટ ઓવરીઝ એન્ડ અધર બોડી. તમને ખબર હશે શિલ્ડ મારે, રાઈટ, મે બી નેસેસરી ડિપેન્ડિંગ ઓન એજન્સી પ્રોસિજર એન્ડ ઇફ there is a prescription, do so. Okay, client must lie still during procedure. Then, if the client getting MRI, ensure that the client has no metal implant with magnetic properties like pacemaker and stent. Okay, એમને પૂછવાનું કે pacemaker કે કોઈ stent અમારા હાર્ટમાં છે નહીં ને. ઓકે, no history of the metallic foreign body. Okay, inform the client that exposure to radiation from radiography minimal and not dangerous. Okay, plus healthcare provider wear a lead apron તમે જોયું હશે મેઇનલી કેથ લેબમાં કદાચ ડ્યુટી કરી હોય તમે તો જોયું હશે, રાઈટ. Then, if the staying in room with the client having a radiography, complete screening process as per agency policy. Okay, so this is all about radiography and MRI. Now છે આર્થેરોસિન્થેસિસ અધર ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં શું છે કે આર્થેરોસિન્થેસિસ યુઝ શાના માટે યુઝ થાય, ડાયગ્નોઝ જોઈન્ટ ઇન્ફ્લામેશન કે ઇન્ફેક્શન હોય એને ડાયગ્નોઝ કરવા માટે યુઝ થાય. ઓકે, આર્થ્રોસિન્થેસિસ ઇન્વોલ્વ એસ્પિરેટિંગ સાઇનોવિયલ ફ્લુઇડ. શું કરશે આ પ્રોસિજરમાં, જે સાઇનોવિયલ ફ્લુઇડ હશે એને એસ્પિરેટ કરશે થ્રુ ધ નીડલ. ઓકે, થ્રુ ધ ઇન્વેઝિવ પ્રોસિજર અને એને લેબમાં ટેસ્ટિંગ કરશે. ઓકે, અમે લખ્યું લાઈક સાઇનોવિયલ ફ્લુઇડ, પસ,
બ્લડ એ બધું થ્રુ ધ નીડલ ઇન્સર્ટ કરીને એસ્પિરેટ કરશે, ઓકે, જોઈન્ટ કેવિટીમાંથી. દેન મેડિકેશન સચ એઝ અ corticosteroid may be installed into the joint if necessary, elevated inflammation, ઓકે, નેસેસરી હોય તો જ, નહીં તો નહીં. ઓકે, ઇન્ટરવેન્શનમાં શું છે કે એન્શ્યોર ધેટ ઇન્ફોર્મ કન્સન્ટ, ઓકે, કઈ કઈ પ્રોસિજરમાં ઇન્ફોર્મ કન્સન્ટ જરૂરી છે એ વસ્તુ યાદ રાખજો કે હું ખાલી આ ચેપ્ટરની વાત નહીં કરતી, હોલ એમએસએનમાં જેટલા બી ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન છે, રાઈટ, એમાં ઇન્ફોર્મ કન્સન્ટ કઈ પ્રોસિજરમાં લેવાના છે એ તમને ખબર હોવી જોઈએ, રાઈટ, એ તમને સિંગલ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે છે એટલા માટે કે તો અમે ઇન્ફોર્મ કન્સન્ટ મસ્ટ બી ઓબ્ટેન, ઓકે. દેન અપ્લાય ઇલાસ્ટિક કમ્પ્રેશન બેન્ડેજ પોસ્ટ પ્રોસિજર એઝ અ પ્રિસ્ક્રાઇબ, કેમ કે નીડલ ઇન્સર્ટ કરી હશે, એનો ગોઝ લાર્જ હશે, રાઈટ, કેમ કે છેક જોઈન્ટમાં ઇન્સર્ટ કરવાની હોય એટલા માટે, તો બ્લીડિંગના બી ચાન્સીસ વધી જાય, તો હેમરેજ માટે બી અસેસ કરવાનું. પ્લસ અપ્લાય આઈસ ટુ ડિક્રીઝ પેઇન પ્લસ ડિક્રીઝ સ્વેલિંગ, ઓકે. પેઇન મે વર્ઝન આફ્ટર એસ્પિરેટિંગ ફ્લુઇડ from the joint, analgesic may be prescribed. Pain can continue for 2 days after administration of the corticosteroid into the joint. Plus, client with the DM should be advised that corticosteroid injection may cause increased blood glucose level for day or more. કેમ કે સ્ટીરોઇડની એક સાઇડ ઇફેક્ટ છે, યાદ રાખજો કે એ બ્લડ ગ્લુકોઝ લેવલ ઇન્ક્રીઝ કરે ને કરે 110%, ઓકે. જ્યારે બી સ્ટીરોઇડ્સ આપો અને બી ડીએમ વાળું પેશન્ટ હોય તો ખાસ ચેક કરવાનો ગ્લુકોઝ, ઓકે. નોટ અબાઉટ ધીસ પ્રોસિજર, કોઈ બી વસ્તુ હોય તમે સ્ટીરોઇડ્સ આપો તો ચેક કરવાનું જ, ઓકે. દેન instruct the client to raise the joint 8 to 24 hours post procedure. Instruct the client notify PSCP if fever or swelling occur into her joint, okay. ના છે આર્થ્રોસ્કોપી, બીજી એક ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન, ઓકે. નાવ છે આ શાના માટે યુઝ ધીસ diagnose and treat to acute and chronic problem of the joint, ઓકે, જોઈન્ટના પ્રોબ્લેમ માટે ડાયગ્નોસ કરવા માટે યુઝ થાય. આર્થ્રોસ્કોપી પ્રોવાઈડ એન્ડોસ્કોપિક એક્ઝામિનેશન, ઓકે, એન્ડોસ્કોપિક એક્ઝામિનેશન છે ઓફ વેરિયસ જોઈન્ટ. Cartilage abnormality can be assessed and loose body remove, torn ligaments and tendon, repair and recurrent and the cartilage trim or the repair. Biopsy may be performed during procedure. Maybe કોઈ એવો પ્રોબ્લેમ હોય તો બાયોપ્સી બી લઈ શકે છે, ઓકે, થ્રુ ધીસ પ્રોસિજર. નાવ છે ઇન્ટરવેન્શન. તો આમાં ફાસ્ટિંગ નેસેસરી છે લાઈક 8 to 12 hour બિફોર પ્રોસિજર, ઓકે. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ. ધેન ઇન્ફોર્મ કન્સન્ટ બી નેસેસરી છે આમાં, તો મેક શ્યોર કે મસ્ટ બી ઓબ્ટેન બિફોર પ્રોસિજર. ધેન એડમિનિસ્ટર પેઇન મેડિકેશન એઝ અ પ્રિસ્ક્રાઇબ્ડ ફોર ધ પોસ્ટ પ્રોસિજર. અસેસ ન્યુરોવાસ્ક્યુલર સ્ટેટસ ઓફ affected extremities. Then elastic compression bandage should be worn post procedure for 2 to 4 days as a prescribed bleeding ને stop કરવા માટે. Then if client complain that feel too restrictive and adjust and bandage. Plus instruct the client walking with the weight bearing usually permitted after sensation return but no limit activity as a prescribed following the procedure. Instruct the client elevate extremity as often as possible for 24 hours following the procedure. Place the eyes on the site, minimize the swelling for 12 to 24 hour procedure. Post procedure, advise the client notify PSCP if fever increase, knee pain occur, if there is a increased redness around the incision, persistent drainage from incision for more than 3 days, and if edema continues for more than 3 days post procedure, okay. Now check bone mineralization density measurement, okay. મિનરલાઇઝેશન માટે સ્પેશિયલી આ પ્રોસિજર કરવામાં આવે છે. ડ્યુઅલ એનર્જી એક્સ-રે
એબ્ઝમ્સોમેટ્રી. ઓકે, એમાં શું થાય કે ડ્યુઅલ એનર્જી એક્સરેસ કરે, મેઇન લાઈક કોમન વાળું. ઓકે, measure that the bone mass of the spine, mainly શાનો બોન માસ, સ્પાઇન, wrist, hip bone and total body નો બી કરી શકે છે. રેડિયેશન એક્સપોઝર ઇઝ અ મિનિમલ, આમાં રેડિયેશન એક્સપોઝર એટલું નહીં હોતું. ઇટ ઇઝ યુઝ ટુ ડાયગ્નોઝ, શાના માટે યુઝ થાય, મેટાબોલિક બોન કોઈ ડિઝીઝ હોય તો, ધેન મોનિટર ચેન્જીસ ઇન બોન ડેન્સિટી વિથ ધ ટ્રીટમેન્ટ, ઇન્ફોર્મ ધ ક્લાયન્ટ પ્રોસિજર ઇઝ પેઇનલેસ, આમાં કોઈ પેઇન થતો નહીં, કોઈ ઇન્વેઝિવ પ્રોસિજર નથી, રાઈટ. ધેન ઓલ મેટેલિક ઓબ્જેક્ટ રિમૂવ બિફોર ધીસ ટેસ્ટ, સેમ પેલા જેવું, રાઈટ. એન્ડ ક્વોન્ટિટેટિવ અલ્ટ્રાસાઉન્ડ, એમાં શું છે કે ક્વોન્ટિટેટિવ અલ્ટ્રાસાઉન્ડ યુએસજી, ઓકે, ઇવેલ્યુએટ સ્ટ્રેન્થ, ડેન્સિટી, ઇલાસ્ટિસિટી of various body and using ultrasound rather than the radiation. Inform the client that the procedure is painless. Okay, procedure same painless છે કેમ કે યુએસજી છે. ઓકે, નાવ છે બોન સ્કેન. તો બોન સ્કેન માટે the bone scan is used to identify an early stage of bone cancer before and after treatment. It is also used to detect fracture and losing of total joint replacement. Okay, radio stop is injected IV થી injected કરે, will collect into the area indicated abnormal bone metabolism, some fracture and if they exit. Isotope is excreted into the urine. Okay, જે બી સ્કેન કરેલી, જે બી ઇન્જેક્ટ કરી છો કે રેડિયોટોપ, એ બી યુરિન થ્રુ એક્સેટ થઈ જશે, કાં તો યુરિન થ્રુ કાં તો ફેસીસ થ્રુ વિધિન 48 અવર્સમાં. ઇટ ઇઝ નોટ હાર્મફુલ બોડી. ઓકે, બોડીને હાર્મફુલ નથી થતું, સેમ લાઈક ડાઈ જેવું ઇન્જેક્ટ કરશે. ઓકે, સ્કેન માટે ઇન શોર્ટ. ઓકે, ઇન્ટરવેન્શન આમાં એઝ અ નર્સ તમારે કયા કયા લેવાના. ઓકે, તો ફર્સ્ટ છે ફૂડ એન્ડ ફ્લુઇડ મે બી વિથ હોલ્ડ બિફોર પ્રોસિજર. ઓકે, ખાલી બિફોર પ્રોસિજર હોલ્ડ કરવાનું. ઓકે, આમાં કોઈ એટલું બધું લોંગ ટાઈમ લાઈક ફાસ્ટિંગ નથી કરવાનું, બટ ઇન્ફોર્મ કન્સન્ટ આમાં બી લેવાનું છે. ધેન સેમ રિમૂવ ઓલ જ્વેલરી એન્ડ મેટલ ઓબ્જેક્ટ. ઓકે, ફોલોઈંગ ઇન્જેક્શન ઓફ રેડિયો સ્ટોપ, client must drink 32 ounces of water to promote renal filtering, excess isotope. Okay, after procedure for 1 to 2 hours after injection, have the client void clear excess isotope from bladder and before screening procedure completed. Okay, inform the client of the need lie in supine position. Okay, during procedure, that the procedure not painful nahi hoy procedure. Monitor injection site for the redness and swelling. Okay, then encourage oral fluid intake following procedure. Okay, no specific precaution required after bone scan because only minimal amount of radioactivity exists into radio stop used to procedure. Okay, now છે bone scan and bone and muscles biopsy. Okay, કેન્સર માટે સ્પેશિયલી આ ડાયગ્નોઝ કરવામાં આવે. શું કરશે આમાં, બાયોપ્સી મે બી ડન ડ્યુરિંગ સર્જરી, કાં તો ડ્યુરિંગ કોઈ બી સર્જરી ડન કરી શકે બાયોપ્સી, કાં તો પછી થ્રુ ધ એસ્પિરેશન, કાં તો પંચર, કાં તો નીડલ, ગમે તે રીતના બાયોપ્સી લઈ શકે છે, રાઈટ. ધેન નાવ છે ઇન્ટરવેન્શન. એઝ અ નર્સ જ્યારે બી તમે બાયોપ્સી લો તો તમારે મતલબ કયા કયા પોઈન્ટ છે માઇન્ડમાં કેપ્ટ કરીને રાખવાનું. તો ફર્સ્ટ મેઇનલી પોઈન્ટ ઇન્ફોર્મ કન્સર્ન, કેમ કે તમને ખબર પડે ઇન્વેઝિવ પ્રોસિજર છે, રાઈટ. તો યુ શુડ હેવ ટુ બી ઓપ્ટેન ઇન્ફોર્મ કન્સર્ન. ધેન બાયોપ્સી છે, નીડલ્સ કે એસ્પિરેશન કર્યો છે એટલે બ્લીડિંગ થવાના 110% ચાન્સીસ છે, રાઈટ. ટુ મોનિટર ફોર બ્લીડિંગ લાઈક સ્વેલિંગ, હિમેટોમા, સિવિયર પેઇન. ઓકે, એ મેઇન છે. ધેન elevate the site for 24 hours following the procedure, reduce edema, apply ice pack as a prescribed and following the procedure to prevent development of the hematoma and decrease site for discomfort, monitor sign for the infection and following procedure, inform the client mild and moderate dysfunction, normal following the procedure. Okay,
નાવ છે EMG, ઇલેક્ટ્રોમાયોગ્રાફી ફોર ધ બોન. ઓકે, ઓકે, તો એમાં શું છે કે EMG is used to evaluate muscles health and nerve that control them. It is often vulnerable assessment then tool and determining the weakness. Okay, આમાં શું ચેક કરે like EMG is measured to electrical potential associated with the skeletal muscles contraction. Okay, skeletal muscles ના contraction check કરે. Then needle are inserted. EMG માં શું કરે, needle insert કરે into muscle, જે muscles હોય એમાં particular, and recognize then muscular electrical activity tracked on the recording paper through the oscilloscope. Okay, oscilloscope આવે એમાં રેકોર્ડ થાય આખી એક્ટિવિટી. ઓકે, લાઈક ECG જેવું કે સ્ટ્રીપ્સ તમને જોવા મળે એવું સેમ ઓસ્કિલોસ્કોપમાં સ્ટ્રીપ્સમાં જોવા મળે તમને એક્ટિવિટી. ઓકે, ઓકે, ઇન્ટરવેન્શન સેમ ઇન્ફોર્મ કન્સર્ન ઓબ્ટેન કરવાનું. ઓકે, ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ધેટ નીડલ ઇન્સર્ટેડ if uncomfortable. Instruct the client not to take any stimulant and sedation before 24 hours. Okay, આલ્કોહોલિક બેવરેજીસ કે કોઈ બીજું સ્ટિમ્યુલાઈ લાઈક ટી કોફી કઈ બી લેવાનું નહીં બિફોર 24 hours. ઓકે, then inform the client that slightly bruising may occur at the needle insertion site. Mild analgesic can be used for the pain. Okay, so this is all about diagnostic evaluation. Okay, now હવે અહીંયાથી આપણે ડાયગ્નોસ્ટિક જે બી ડિઝીઝ કન્ડિશન હશે એ સ્ટાર્ટ થશે. તો ફર્સ્ટ છે ઇન્જરીઝ. ઓકે, ઓકે, હવેથી ધ્યાન આપજો, અહીંયાથી પૂછાઈ શકશે બધું જ. ઓકે, તો ફર્સ્ટ છે સ્ટેઇન. તો સ્ટેઇનમાં શું છે કે તમને ખબર હશે સ્ટેઇન એઝ એક્સેસિવ સ્ટ્રેચિંગ ઓફ મસલ્સ એન્ડ ટેન્ડન. ઓકે, એક્સેસિવ સ્ટ્રેચિંગ થાય મસલ્સ અને ટેન્ડનનું ત્યારે સ્ટેઇન થાય. ઓકે, મેનેજમેન્ટ ઇન્વોલ્વ કોમન મેનેજમેન્ટ છે તમને ખબર હશે હીટ એન્ડ કોલ્ડ એપ્લિકેશન, રાઈટ, એક્સરસાઇઝ વિથ ધ એક્ટિવિટી લિમિટેશન, એન્ટી ઇન્ફ્લામેટરી મેડિકેશન આપે લાઈક કોર્ટિકોસ્ટીરોઇડ્સ. ઓકે, ધેન અમુક મસલ્સ રિલેક્શન આપે સાયક્લોસ્પોરિન. ઓકે, એક જ મસલ રિલેક્શન છે જે પૂછાઈ શકે છે, આપણે મેડિકેશન્સમાં આગળ જોઈશું. ઓકે, ધેન બીજી છે સર્જિકલ રિપેર મે બી રિક્વાયર્ડ ટુ સિવિયર સ્ટેન. કોઈ સિવિયર લાઈક રપ્ચર થયું હોય મસલ્સ તો સર્જિકલી રિપેર કરવું પડે. ઓકે, નેસેસરી છે. નાવ છે સ્પેન. ઓકે, સ્પેનમાં શું થશે, સ્પેન ઇઝ અ એક્સેસિવ સ્ટ્રેચિંગ એન્ડ ટીયર ઓફ ધ લિગામેન્ટ. ઓકે, લિગામેન્ટમાં કોઈ પ્રોબ્લેમ હશે ત્યારે સ્પેન થશે બોડીમાં. ઓકે, યુઝ્યુઅલી કોઝ બાય ટ્વિચિંગ મોશન ટ્વિચિંગ થઈ જશે ત્યારે થશે, કાં તો સચ એઝ અ ફોલ એન્ડ સ્ટેપિંગ ઓન ટુ ધ અનઇવન સરફેસ. ઓકે, સ્ટ્રેચિંગ થશે કાં તો ફરી ફોલ થયું હશે તો સ્પેન થવાના ચાન્સીસ વધી જશે. ઓકે, દેન સ્પેન થશે તો ફર્સ્ટ શું થશે, પેન એન્ડ સ્વેલિંગ. ઓકે, જે બી હશે જોઈન્ટ એ સ્વેલિંગ થઈ જશે. દેન મેનેજમેન્ટ. ઓકે, એક જ વસ્તુ યાદ રાખવાનું મસ્ક્યુલોસ્કેલેટલમાં ખાસ, રાઈસમાં શું, રેસ્ટ, આઈસ, કમ્પ્રેશન, બેન્ડેજ એન્ડ એલિવેશન. મેઇનલી તમને મેનેજમેન્ટમાં રાઈસ જોવા મળશે. ઓકે, યાદ રાખજો આ વસ્તુ. To reduce swelling as well as joint support, rice considered first aid treatment. ઓકે, કોઈ બી મસ્ક્યુલોસ્કેલેટલની કોઈ બી પ્રોબ્લેમ હશે રાઈસ એ ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ છે. ઓકે, રાધર દેન ધ ક્યોર એન્ડ સોફ્ટ ટિશ્યુ ઇન્જરી. કાસ્ટિંગ. ઓકે, મે બી રિક્વાયર્ડ. કાસ્ટ અપ્લાય કરે તમને ખબર હશે, જોયું હશે, રાઈટ તમે. Spain to allow tear and heal, and surgery may be necessary to severe ligament damage. Okay, નાવ છે રોટેટર કફ ઇન્જરી. ઓકે, રોટેટર કફ ઇન્જરી એમાં શું થશે, મસ્ક્યુલર ટેન્ડલર્સ એન્ડ રોટેશન ઓફ કફ ઓફ ધ શોલ્ડર કેન સસ્ટેન ઓર ટીયર. કોઈ ટીયર થયું હોય કાં તો સસ્ટેન થયું હોય. યુઝ્યુઅલી રિઝલ્ટ શાનાથી થાય, લાઈક ટ્રોમા કાં તો ક્રોનિક વિયર એન્ડ ટીયર એના લીધે થઈ શકે રોટેટેડ કફ ઇન્જરી. ઓકે, ઇન્જરી કેરેક્ટરાઇઝ બાય. ઓકે, શું થશે એમાં, શોલ્ડર પેઇન થશે,
inability to maintain abduction of the arm of the shoulder and drop off arm. લાઈક મુવમેન્ટ નહીં કરી શકે આર્મ ઇન શોર્ટ. ઓકે, મેનેજમેન્ટમાં ફર્સ્ટ શું છે? નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ. આ તો તમને બધે જ જોવા મળશે. ઓકે, મેઇનલી મેનેજમેન્ટ એન્ટી ઇન્ફ્લામેટરી જ હશે. કોઈ બી મસ્ક્યુલોસ્કેલેટલ હશે તો આ બી કોમન છે, એ વસ્તુ બી યાદ રાખજો. ઓકે, ફિઝિકલ થેરાપી છે સ્લિંગ. તમને ખબર હશે સ્લિંગ. ઓકે, હું તમને પિક્ચર મોકલું તો તમને આઈડિયા આવે. તમે જોયું જ હશે, રાઈટ? કેમ કે આ કોમન આસિસ્ટિવ ડિવાઇસ છે સ્પેશિયલી મસ્ક્યુલોસ્કેલેટલ માટે. ઓકે, યાદ રાખજો એ વસ્તુ. ઓકે, સ્લિંગ, કાસ્ટ, વોકર, કેન, રાઈટ? તમે સાંભળ્યું હશે. ઓકે, તો મેઇનલી કફ રોટેટેડ કફ ઇન્જરી હોય ને એના માટે સ્લિંગ જ યુઝ થાય. હાઈ હીટ એન્ડ કોલ્ડ એપ્લિકેશન હોય. ઓકે, એન્ટી ઇન્ફ્લામેટરી ટોટલી આ મેનેજમેન્ટ હોય. ઇફ આનાથી રિકવર ના થાય પેશન્ટ તો સર્જરી ઓલવેઝ લાસ્ટ ઓપ્શન હોય કોઈ બીનો. ઓકે, ફ્રેક્ચરમાં બી એ જશે. ઓકે, નાવ છે ફ્રેક્ચર. ફ્રેક્ચર મોસ્ટ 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 એમ્પી કન્ડિશન. ઓકે, યાદ રાખજો. ઓકે, શું થશે ફ્રેક્ચરમાં? તમને ફિગર ક્વેશ્ચન બી આવી શકે છે. ટાઈપ્સ ફ્રેક્ચરના યાદ રાખજો. ઓકે, મોસ્ટ આઈએમપી છે અને કોઈ બી કેસ સ્ટડી બી આવી શકે છે એટલા માટે. ઓકે, બ્રેક ઇન કન્ટિન્યુટી ઓફ ધ બોન કોઈ બી કોઝ હોઈ શકે, લાઈક ટ્રોમા, ટ્વીચિંગ એઝ અ રિઝલ્ટ ઓફ મસલ સ્પાન, indirect loss of leverage, then bone decalcification, કોઈ disease as a result of osteopenia. ઓકે, ટાઈપ્સ ઓફ ફ્રેક્ચર આપ્યા છે, ફિગર આપી છે જુઓ, બોક્સ નંબર 61.2. લાઈક ટ્રાન્સવર્સ ફિગર, સ્પાઇરલ ફિગર, સોરી ફ્રેક્ચર, ગ્રીન સ્ટિક ફ્રેક્ચર, કમ્પ્યુટેડ ફ્રેક્ચર, દેન ઓબ્લિક ફ્રેક્ચર, પેથોલોજીકલ ફ્રેક્ચર એન્ડ સ્ટ્રેસ ફ્રેક્ચર. ઓકે, બીજા તમને બોક્સ નંબર 61.2માં આપ્યા છે. ઓકે, ક્લોઝ એન્ડ સિમ્પલ ફ્રેક્ચર. તો એ કેવું હશે? સ્કિન ઓવર અ ફ્રેક્ચર, એરિયા ઓફ રિમેન ઇન્ટેક. ક્લોઝ એન્ડ સિમ્પલ ફ્રેક્ચર કેવું હશે ખબર? બોન અંદરથી બ્રોક થયું હશે બટ એ સ્કિનની બહાર નહીં આવ્યો હોય એમ. ઓકે, કમ્પાઉન્ડ એન્ડ ઓપન ફ્રેક્ચરમાં શું હશે? બોન ફ્રેક્ચર થયું હશે. ઓકે, ધ બોન એક્સપોઝર એર થ્રુ ધ બ્રેક ઓફ સ્કિન. ઓકે, આખો બોન ફ્રેક્ચર થઈને બહાર સ્કિનની બહાર આવી ગયો હશે. તમને લિટરલી બહાર દેખાશે. કોઈ ટ્રોમાના લીધે આવું થાય. ઓકે, સોફ્ટ ટિશ્યુ ઇન્જરી એન્ડ ઇન્ફેક્શન. ઓપન ફ્રેક્ચરમાં ઇન્ફેક્શન કોમન હોય, રાઈટ? કેમ કે આખો બોન સ્કિનને ટીયર કરીને બહાર આવી ગયો હોય એટલા માટે. ઓકે, દેન કમ્યુનિકેટ ફ્રેક્ચર. એમાં શું છે? ધ બોન ઇઝ સ્પ્લિન્ટર્ડ એન્ડ ક્રશ્ડ ક્રિએટિંગ ન્યુમરસ ફ્રેગમેન્ટ. ઓકે, એટલે જે બોન હોય એના નાના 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 ન્યુમરસ ફ્રેગમેન્ટ, નાના નાના ટુકડા વધારે થઈ ગયા હોય. ઓકે, કમ્પ્લીટ ફ્રેક્ચર. તો કમ્પ્લીટ ફ્રેક્ચરમાં શું છે કે ધ બોન ઇઝ સેપરેટેડ કમ્પ્લીટલી બાય બ્રેક ઇન્ટુ ટુ પાર્ટ. ઓકે, આખો બોન બ્રેક થઈ ગયો હોય. અને કમ્પ્લીટ ફ્રેક્ચર છે ને મેઇનલી લોંગ બોન હોય ને એમાં વધારે થાય, રાઈટ? બે બોન આખા કમ્પ્લીટલી સેપરેટ થઈ ગયા હોય, બે પાર્ટ પડી ગયા હોય. ઓકે, દેન ડિપ્રેસ ફ્રેક્ચર. તો એમાં શું છે? બોન ફ્રેગમેન્ટ આર ડ્રીવન ઇનવર્ડ. ગ્રીન સ્ટિક ફ્રેક્ચર, વન સાઇડ ઓફ ધ બોન ઇઝ બ્રેકન. તમને ફિગર આપી છે ગ્રીન સ્ટિકની, રાઈટ? એન્ડ અધર ઇઝ બેન્ડ. વન પાર્ટ થોડો ફ્રેક્ચર થયું હશે અને હાફ બેન્ડ થયું હશે. ઓકે, ફ્રેક્ચર અકન મોસ્ટલી ઇન ચિલ્ડ્રન. ઓકે, આ વસ્તુ યાદ રાખજો.
ચિલ્ડ્રનમાં ગ્રીન સ્ટિક વધારે જોવા મળે. Then impacted fracture at the part of fracture bone driven into the another part. Incomplete fracture એમાં શું હશે? Fracture line does not extend through the full transverse width of the bone. Oblique fracture, the fracture lines run at the angle of across the axis of bone. પેથોલોજીકલ ફ્રેક્ચર કોઈ ડિઝીઝ કન્ડિશનના લીધે થાય ને એને પેથોલોજીકલ ફ્રેક્ચર કહેવાય. ઓકે, ફ્રેક્ચર રિઝલ્ટિંગ ઓફ વીકનિંગ ઓફ ધ બોન, કોઈ ડિઝીઝ કન્ડિશન એવી થઈ ગઈ હોય. ઓકે, જેમ કે ઓસ્ટિયો આર્થરાઇટિસ, તો આર્થરાઇટિસના લીધે શું થાય? બોન વીક થઈ જાય, રાઈટ? એના લીધે ચાન્સીસ વધી જાય કે બોન ફ્રેક્ચર થાય. That means pathological fracture. Okay, then spiral fracture, તો એમાં શું છે કે break partially article bone. Okay, then stress occur in normal abnormal bone exposure of repeated stress. And transverse fracture, bone is fractured straight across. Okay, so this is all about type of fracture. Okay, now છે assessment of fracture on the extremities. Okay, કયા કયા assessment છે? અસેસમેન્ટ, ફ્રેક્ચર થશે તો અસેસમેન્ટમાં તમને શું શું જોવા મળશે? ઓકે, તો પેન, ટેન્ડરનેસ ઓવર અ એરિયા. ઓકે, એરિયા એમાં પેન અને ટેન્ડરનેસ જોવા મળશે. દેન ડિક્રીઝ લોસ ઓફ મસ્ક્યુલર સ્ટ્રેન્થ, સ્ટ્રેસ અને ફંક્શન ડિક્રીઝ થઈ જશે. ઓબ્વિયસ ડિફોર્મિટી જોવા મળશે અફેક્ટેડ એરિયામાં. ક્રેપિટેશન એડીમાં એન્ડ બ્રુઝિંગ, જો ઇન્ટરનલ ફ્રેક્ચર હશે અને બહારથી નહીં દેખાય તો પર્ટિક્યુલરમાં કેવું હશે? મોસ્ટલી પર્ટિક્યુલર ફ્રેક્ચરમાં તમને બ્રુઝિંગ જોવા મળશે. અને શું જોવા મળશે? એડીમાં અને એરેથ્રેમાં. લાઈક ઇન્ટરનલ હેમરેજ હશે ને તો એરેથ્રેમાં એન્ડ બ્રુઝિંગ જોવા મળશે. ઓકે, દેન ક્રેપિટેશન બી જોવા મળશે. દેન મસલ સ્પાઝમ જોવા મળશે. ન્યુરોવાસ્ક્યુલર ઇમ્પેરમેન્ટ જોવા મળશે. ઓકે, અસેસમેન્ટમાં આટલી વસ્તુ જોવા મળશે. ઓકે, ઇનિશિયલ કેર ઓફ ફ્રેક્ચર. ઓકે, તમને આ સિંગલ ક્વેશ્ચનમાં બી પૂછાઈ શકે છે, યાદ રાખજો. મોસ્ટ ટાઈમ્પી ડિઝીઝ કન્ડિશન છે. ઓકે, ઇનિશિયલ ફ્રેક્ચર તમને ખબર પડી ગઈ, હા, કે યા પેશન્ટને ફ્રેક્ચર છે તો ઇનિશિયલ એક્શન તમે કઈ લઈ શકશો? ઇનિશિયલ કેર એઝ અ નર્સ તમે કઈ આપી શકશો? એમાં આ બધી વસ્તુ આવશે. ઓકે, ફર્સ્ટ ઓલવેઝ યાદ રાખો, ઓલવેઝ જ્યારે બી ફ્રેક્ચર થાય ને તો કોઈ બી એક્સ્ટ્રીમિટીઝ હોય જ્યાં ફ્રેક્ચર થયું છે પર્ટિક્યુલર એરિયામાં, રાઈટ, એને ઇનમોબિલાઇઝેશન જ કરવાની. અફેક્ટેડ એક્સ્ટ્રીમિટી વિથ ધ કાસ્ટ એન્ડ સ્પ્લિન્ટ, શું અપ્લાય કરવાનું? કાસ્ટ અને સ્પ્લિન્ટ અપ્લાય કરવાનું પ્લસ ઇનમોબિલાઇઝેશન રાખવાની. ઓકે, ન્યુરોવાસ્ક્યુલર સ્ટેટસ 110% ચેક કરવાનું, આ વસ્તુ બી આવશે. ઓકે, યાદ રાખજો. દેન ઇન્ટરવેન્શન ફોર ફ્રેક્ચર લાઈક રિડક્શન, ફ્લેક્શન, ટ્રેક્શન એન્ડ કાસ્ટ. કે મેઇનલી છે ને મેઇનલી ઇન્ટરવેન્શનમાં આ જ હશે. રિડક્શન હશે, ફ્લેક્શન હશે, ફ્લેક્સેશન સોરી, એન્ડ ટ્રેક્શન. મેઇનલી ટ્રેક્શન, કોઈ વધારે મોટું ફ્રેક્ચર થયું હશે, રાઈટ, ટુ આખો બોન, બે બોન ડિવાઈડ થઈ ગયો હશે તો ટ્રેક્શન અપ્લાય કરશે, કાં તો પછી કાસ્ટ અપ્લાય કરશે. ઓકે, ધીસ ઇઝ ઓલ અબાઉટ ઇન્ટરવેન્શન. આપણે જોઈએ થોડું ડિસ્ક્રિપ્શનમાં. તો ફર્સ્ટ છે ઇફ કમ્પાઉન્ડ ફ્રેક્ચર, ઓપન ફ્રેક્ચર એક્સિસ, સ્પ્લિન્ટ એન્ડ એક્સ્ટ્રીમિટી, કવર વિથ ધ વૂન્ડ એન્ડ સ્ટરાઇલ ડ્રેસિંગ. આ વસ્તુ યાદ રાખજો. કે સ્પેસિફિકલી ખાલી કમ્પાઉન્ડ ફ્રેક્ચર માટે, કેમ કે ઓપન ફ્રેક્ચર હશે એટલા. ઓકે, રિડક્શન, રિસ્ટોર ઓફ બોન પ્રોપરલી, એલિગમેન્ટ. ઓકે, રિડક્શન કેવી રીતના કરીશું? તો રિડક્શનમાં શું કરવાનું? ક્લોઝ રિડક્શન નોન સર્જિકલ ઇન્ટરવેન્શન છે. ઓકે, પરફોર્મ બાય મેન્યુઅલ મેનિપ્યુલેશન. ક્લોઝર રિડક્શન મે બી પરફોર્મ અંડર અ લોકલ જનરલ એનેસ્થેસિયા. ઓકે, કાસ્ટ મે અપ્લાય. રિડક્શન કર્યા પછી શું? કાસ્ટ અપ્લાય કરી દેવાનું. ઓપન રિડક્શન હશે તો શું હશે? ઇન્વોલ્વ સર્જિકલ ઇન્ટરવેન્શન, સર્જિકલી ઇન્ટરવેન્સ કરવું પડશે. ફ્રેક્ચર મે બી ટ્રીટેડ ઇન્ટરનલ ફ્લેક્શન ડિવાઇસ. ઓકે, રિડક્શનમાં શું કરશે ખબર? તમને ખબર હશે, તમે કદાચ જોયું હોય તો. તમે ગુજરાતીમાં સાંભળ્યું હોય તો એવું બી હશે કે ફ્રેક્ચર થયું તો અંદર પ્લેટ નાખી છે ને એવું બધું સાંભળ્યું છે. ઇન્ટરનલી છે ને બોનને જોઈન્ટ કરીને ઇન્ટરનલી કોઈ મતલબ સ્ક્રૂ કે કોઈ પ્લેટ નાખીને કનેક્ટ કરી દે અને પછી શું અપ્લાય કરે? કાસ્ટ અપ્લાય કરી દે બહારની સાઈડ. ઓકે, એ ફ્લેક્સ કરે બોનને, આખો ઇન્ટરનલી ફિક્સ કરીને ડિવાઇસ કનેક્ટ કરી દે. ઓકે, એ પ્રોસિજરને શું કહેવાય? રિડક્શન. ઓકે,
નાવ છે ફિક્સેશન. તો ફિક્સેશનમાં શું કરશે? ફિગર આપી છે જો, ઇન્ટરનલ ફિક્સેશન અલાઉ ટુ ઓપન રિડક્શન એન્ડ એક્સટર્નલ ફિક્સેશન. બોક્સ નંબર 61.3 એન્ડ બોક્સ નંબર 61. સોરી, ફિગર નંબર 61.4. ઓકે, ઇન્ટરનલ ફિક્સેશનમાં શું કરશે? ઇન્ટરનલ ફિક્સેશન ઇન્વોલ્વ એપ્લિકેશન ઓફ ધ સ્ક્રૂ. મેં કહ્યું એમ કે પ્લેટ, પાઇન્સ, વાયર કોઈ બે બોનને કનેક્ટ કરીને એ બધું અપ્લાય કરશે. ઓકે, intramedullary road and hold the fragment of the alignment. Okay, internal fixation may involve removal of the damaged bone. Okay, internally fixation કરશે તો શું કરશે? જે ડેમેજ બોન છે એને રિમૂવ કરશે અને રિપ્લેસ કરશે શાનાથી? પ્રોસ્થેસિસ થી. પ્રોસ્થેસિસ એટલે શું તમને ખબર પડે, રાઈટ? યસ ઓર નો? Yes, ma'am. Yes, યસ. ma'am. ઓકે, યા. તો પ્રોસેસીસ અપ્લાય કરી દેશે. ઓકે, દેન ઇન્ટરનલ ફિક્સેશન પ્રોવાઈડ ઇમિડિયેટ બોન સ્ટેબિલાઇઝેશન. ઓકે, ઇમિડિયેટલી બોન સ્ટેબિલાઇઝ થઈ જશે. ઓકે, નાવ છે એક્સટર્નલ ફિક્સેશન. તો એમાં શું કરશે? યુઝ ટુ એક્સટર્નલ ફ્લેમ. એક્સટર્નલી ફ્લેમ એ કરીને યુઝ કરીને બોનને સ્ટેબિલાઇઝ કરશે. અટેચ શું કરશે? સ્કેલેટલ પાઇન થ્રુ ધ બોન ફ્રેગમેન્ટ એન્ડ rigid external supporter. Okay, external fixation provide more freedom to movement than the traction. Okay, monitor pain stability, provide pain care. Okay, આ વસ્તુ ઠીક કરો મોસ્ટ ટાઈમલી. ઓકે, તમારે એક્સટર્નલ ફિક્સેશનને હાઇલાઇટ કરો. જ્યારે બી એક્સટર્નલ ફિક્સેશન તમે વાંચો ને તો એક જ વસ્તુ યાદ રાખવાની, એમાં પેન કેર મોસ્ટ આઈએમપી છે. જો પેન કેર તમે નહીં કરો તો ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જશે, કેમ કે એક્સટર્નલી વસ્તુઓ ફિક્સ કરી હશે ને એટલે બધું તમને એક્સટર્નલી દેખાશે એટલા માટે. ઓકે, તમને આઈ થિંક ફિગર આપી છે ને ફિગર? બોક્સ નંબર જો એમાં આપી છે, બોક્સ નંબર 61.4. 1.4. ઓકે, એટલા માટે ઇન્ફેક્શન વધી જાય એટલા માટે અમે લખ્યું છે કે પેન કેર ટુ ડિક્રીઝ રિસ્ક ફોર ઇન્ફેક્શન. ઓકે, રિસ્ક ઓફ ઇન્ફેક્શન એક્ઝિસ્ટ વિથ ધ બોન ફિક્સેશન મેથડ. એક્સટર્નલ ફિક્સેશન commonly used when the massive tissue trauma is present. Okay, so this is all about fixation. Now છે traction. Okay, ઓકે, બોક્સ નંબર ફિગર નંબર 61.5 છે જો ટ્રેક્શન માટે. ઓકે, તો ફર્સ્ટ છે ટ્રેક્શન ઇઝ અ એક્સટેન્શન ઓર પુલિંગ ફોર્સ applying into the two direction to reduce and immobilize the fraction, provide proper bone alignment and reduce muscle spasm. ઓકે, ઇન્ટરવેન્શન. જ્યારે બી ટ્રેક્શન અપ્લાય કરે ને તો એનું ઇન્ટરવેન્શન મોસ્ટ ટાઈમ પી છે, યાદ રાખજો. ઓકે, શું કરશે? મેન્ટેન પ્રોપર બોડી અલાઇનમેન્ટ મેન્ટેન કરવાનું, પ્લસ એન્શ્યોર. આ પોઈન્ટ ટીક કરો, મોસ્ટ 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 આઈમ્પી. તમને સાચા ક્વેશ્ચનમાં ટ્રેક્શન કેરનું પૂછાશે. ઓકે, યાદ રાખજો. અને યુવનમાં બી એક ક્વેશ્ચન આવ્યો છે, આવશે, તમે આ સોલ્વ સિમ્પલ કરશો. નર્સિંગમાં છે આનો મેડમ, હા, પીડિયાટ્રિકમાં. ઓકે, એડલ્ટમાં બી હશે, તમે કરશો ને એટલે. ઓકે, સાટા ક્વેશ્ચનમાં તમને પૂછાઈ શકાય. તો ટ્રેક્શનમાં ઓલવેઝ યાદ રાખજો કે એન્શ્યોર વેટ હેંગ ફ્રીલી, ફ્લોરને ટચ ના કરવું જોઈએ. ઓકે, ટ્રેક્શનમાં હું તમને સિમ્પલી એક ફિગર બતાવું તો તમને આઈડિયા આવે. જસ્ટ અ મિનિટ. જો જે વેટ હોય, મેં ટીક કરીને ગ્રીન લાઈનથી તમને બતાવ્યું છે, એને વેટ કહેવું. કે એ પુલ કરવાનું હોય, એ ફ્રીલી ફ્લોરને ના ટચ કરવું જોઈએ, એ વસ્તુ યાદ રાખજો. ઓકે, તમને અંદર એવું લખ્યું હશે સાટા ક્વેશ્ચનમાં.
આવો જ ક્વેશ્ચન આલ્યો હોય ને એન્શ્યોર ધેટ ધ વેટ હેંગ ફ્રીલી એવું આલ્યું હોય તો જે ટીક કરજો. ઓન ધ ફ્લોર હોય તો એ વસ્તુ નહીં આવે, યાદ રાખજો. ઓકે, આમાં લખ્યું છે નોટ ટુ ટચ ઓન ધ ફ્લોર. ઓકે, બીજું લખ્યું છે ડુ નોટ રિમૂવ એન્ડ લિફ્ટ વેઇટ વિધાઉટ PSCP પ્રિસ્ક્રિપ્શન. એ બી યાદ રાખજો. ઓકે, મેડમ વધારાનું જેટલું વેઇટ કહ્યું હોય ને એટલું જ પ્રિસ્ક્રિપ્શનમાં લખ્યું હોય ને એટલું જ વેઇટ હેંગ કરવાનું. યસ. એમ કહેતી કે ક્વેશ્ચન એવો હતો કે જ્યારે પેશન્ટને ટ્રાન્સફર કરીએ ને તારે યસ. શું કરવાનું એમ, ત્યારે જ ફ્રીલી હેંગ રાખવાના એમ, એવો હા હા પીડિયાટ્રિકમાં ક્વેશ્ચન હતો કે હા, જ્યારે પેશન્ટને જ્યારે બી ટ્રાન્સફર કરીએ ફ્રીલી ત્યારે. કોઈ દિવસ તમારે વેટ જે હોય એ કોઈ દિવસ મતલબ કોઈ બી ફ્લોર હોય સ્ટ્રેચર પર કહીએ મૂકી ના શકાય એમ. અને જ્યારે બી પેશન્ટને ટ્રાન્સફર બી કરવું હોય ને તો એ આખો પેશન્ટને સ્ટ્રેચર પર લેવાનું જ નહીં, એનો એ બેડ આખો બેડ વિથ બેડ ઓકે, પેશન્ટને ટ્રાન્સફર આખા કરવાનો. યુનિટ સર. ખબર પડી? એને મૂવ બી નહીં કરવાનો. ઓકે, ટ્રેક્શન લગાવ્યું હોય ને તો. બીજું લખ્યું છે એન્શ્યોર ધેટ ધ પુલી આર નોટ ઓબ્સ્ટ્રક્ટેડ એન્ડ ધેટ રોપ ઇન ધ પુલી મૂવ ફ્રીલી. આ વસ્તુ બી ટીક કરો. આખું ઇન્ટરવેન્શન IMP છે, યાદ રાખજો. તમને કોઈ બી ક્વેશ્ચન મતલબ કોઈ બી માં આન્સર પૂછાઈ શકે છે ને એ સાચા ક્વેશ્ચન જ આવશે આમાં. ઓકે, ક્વેશ્ચન આન્સર તમે રીડ કરો ને તો શાંતિથી વાંચવાનું. ઓકે, એક બી વર્ડ તમને આમથી આમ કરી દે ને તો એ નહીં આવે, એટલા માટે. ઓકે, પુલ્લી હોય એ બી મૂવ ફ્રીલી હોવી જોઈએ. ઓકે, ધેન પ્લેસ નોટ ઇન ઇન ધ રોપ ટુ પ્રિવેન્ટ સ્લીલિંગ. લપસી ના જાય એટલા માટે. ઓકે, ચેક ધ રોપ ફોર ફ્રેઇંગ. ઓકે ઓકે, હવે ટાઈપ્સ અલગ અલગ ટાઈપ્સ આલેલા છે. સ્કેલેટલ ટ્રેક્શન આપ્યું છે ફર્સ્ટ. ઓકે, હું તમને મોકલું સ્કેલેટલ ટ્રેક્શન તો તમને આઈડિયા આવે કે કેવું દેખાય સ્કેલેટલ ટ્રેક્શન. ઓકે, એમાં ફિગર નથી આપી, રાઈટ? ટ્રેક્શનની ઓકે, ધીસ ઇઝ ધ સ્કેલેટલ ટ્રેક્શન. ટ્રેક્શનના બી અલગ અલગ ટાઈપ હોય. ઓકે, traction is a apply skeletal traction is a apply mechanically to bone with the pin and wire and tongs. Okay, typical weight skeletal traction નું કેટલું હોય? 11 to 18 kg હોય. ઓકે, જે મેડમ વેટ જે પુલ કરીએ. યસ. મેડમ આ જે 61.5 ની અંદર ડી છે ને એમાં પેલ્વિક ટ્રેક્શન છે એ સિમિલર છે, એના જેવું જ છે? આપી છે ફિગર, એકચ્યુઅલી મને દેખાતી નહીં. એટલે તમે જે પણ આની અંદર પેલ્વિક ટ્રેક્શન લખેલું છે એટલે એ જ છે કે અલગ છે? થોડું એવું લાગે છે એટલે. ના, તમે જોવો પેલ્વિકમાં છે ને એ નહીં, તમે એક્ઝેક્ટલી જુઓ. મતલબ બે વખત જે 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 એંગલ છે, એંગલ હમ. ઓકે. એ ટ્રેક્શન નો જુઓ. એંગલ પેલાની નીચે શું મૂક્યું છે જુઓ તમે. રાઈટ. અને આનું એંગલ જુઓ. હમ. જોયો? હા, થોડું અપ છે પેલું. અપ છે થોડું, ખબર પડી? હા. એંગલ મેન છે. ઓકે, જસ્ટ અ મિનિટ. યા ઓકે, તો આમાં સ્કેલેટલ ટ્રેક્શન નથી આપ્યું? ના, નથી આપ્યું, રાઈટ? બલ્ક ટ્રેક્શન આપ્યું છે. રૂશેલ્સ એક અને બલ્ક એ IMP છો કે યાદ રાખજો. તમને ફિગર ક્વેશ્ચનમાં આવી શકે છે એટલા માટે. મેમ ફિગર ક્વેશ્ચનમાં આવી શકે છે મેમ બધા ક્વેશ્ચન. યસ. મેમ આ તમે ફોટો મોકલો એ બોન સાથે જોઈન્ટ છે અને ડી જે છે પેલું ટ્રેક્શન એ સપોર્ટર સાથે જોઈન્ટ કરેલું છે વાયર. હા,
એ બોન સાથે ડાયરેક્ટલી વાયર એ ઇન્ટરનલી ફિક્સ કરીને પછી કનેક્ટ કરે વેટ, રાઈટ? અને આ સપોર્ટર સાથે કરે છે. હા, બરોબર. અને એવું જરૂરી નહીં, એ ડિપેન્ડ કરે સર્જન પર કે ડાયરેક્ટલી જોઈન્ટ કરવું છે કે પછી ડાયરેક્ટ મતલબ કોઈ ડિવાઇસ અપ્લાય કરીને પછી જોઈન કરું છું કે એ ડિપેન્ડ કરે સિવિયરિટી કેટલી છે ફ્રેક્ચરની, એ બી ડિપેન્ડ કરે. ઓકે, એ વસ્તુ બી યાદ રાખજો. જોયું છે. એડી માંથી બી કરે છે, હોલ કરીને હા ટ્રેક્શન આપે છે. હા, કે મેઇનલી આ ક્યારે યુઝ થાય? ફ્રેક્ચર માટે જ યુઝ થાય. ઓકે, અને એ બી તમને ખબર હોય તો એ પ્રી પ્રોસિજરમાં યુઝ થાય કે પોસ્ટ પ્રોસિજરમાં યુઝ થાય? મને કોઈ કહેશે ટ્રેક્શન? પ્રી પ્રોસિજરમાં. એક્ઝેક્ટલી, વેરી ગુડ. ઓકે, પ્રી પ્રોસિજરમાં જ યુઝ થાય, બોનને સ્ટેબિલાઇઝ કરવા માટે. પોસ્ટ પ્રોસિજરમાં ક્યારેય યુઝ ના થાય. ઓકે, ગુડ. ઓકે, ઇન્ટરવેન્શન શું છે સ્કેલેટલ ટ્રેક્શન માટે મેઇનલી ઇન્ટરવેન્શન સેમ હશે. ઓકે, કલર મોશન, આ વસ્તુ ઓલવેઝ યાદ રાખવાનું, જે બી એક્સ્ટ્રીમિટીમાં અપ્લાય કર્યું હોય એનો કલર મોશન સેન્સેશન ચેક કરતું રહેવાનું. ઓકે, એવરી શિફ્ટ. બીજું શું ચેક કરવાનું? ઇન્સર્શન સાઇટ ચેક કરવાની, જ્યાં બી અપ્લાય કર્યું હોય ત્યાં રેડનેસ, સ્વેલિંગ, ડ્રેનેજ કે ઇન્ક્રીઝ પેન હોય તો શું ઇન્ડિકેટ કરે? ઇન્ફેક્શન ઇન્ડિકેટ કરે, એટલા માટે. ઓકે, રેડનેસ, સ્વેલિંગ, ડ્રેનેજ દેખાય ને તો એક જ વસ્તુ માની લેવું કે ઇન્ફેક્શન છે ને છે, કોઈ બી જગ્યાએ હોય. ઓકે, ટેમ્પરેચર ચેક કરવાનું, પીએચસીપી ને ઇન્ફોર્મ કરવાનું, દેન પ્રોવાઈડ ઇન્સર્શન સાઇટ કેર. ઓકે, કેર પ્રોવાઈડ કરવાની. દેન હવે છે હેલો ફ્રેક્ચર અને સર્વાઇકલ ટંગ. આઈ થિંક 59 ચેપ્ટરમાં છે. આ કયું ચેપ્ટર છે? 59 ચેપ્ટર 61. તો 59 ચેપ્ટર આપણું ચાલી ગયું હશે, બટ યા એ તમને લોકો નહીં ખબર હોય, ખાલી ને ખાલી Seal. સિલ્વી અને પ્રિયંકાને ખબર હશે. ઓકે, ન્યુરોલોજીકલ વાળું છે. યસ. ઓકે, વાંધો નહીં, આપણે ન્યુરોમાં ચાલીશું તારું. ઓકે, હવે છે સ્ક્રીન ટ્રેક્શન. એમાં આપી છે ફિગર સ્ક્રીન ટ્રેક્શનની, બટ એ ઓછું પૂછાય છે, ધેટ્સ ફાઇન. ઓકે, સ્ક્રીન ટ્રેક્શનમાં શું છે, આમાં લખ્યું છે કે અપ્લાય કરશે, અપ્લાય બાય યુઝિંગ ઇલાસ્ટિક બેન્ડેજ એન્ડ એડહેસિવ ફોર્મ ફૂટ એન્ડ સ્લિંગ. ઓકે, બધું યુઝ કરીને બી કોઝન ટુ અવોઇડ એક્સેસિવ પ્રેશર ટુ સ્કિનને એટલું બધું પ્રેશર નહીં આપવાનું. could be result in the breakdown skin. Okay, wrapping too tight could also increase the risk of compartment syndrome most IMP છે. હરેકની કોમ્પ્લિકેશન, કાસ્ટ હશે તોય ટ્રેક્શન હશે તોય, કોઈ બી હશે, સ્લિંગ હશે તોય, એની એક જ કોમ્પ્લિકેશન છે કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. ઓકે, મસ્ક્યુલોસ્કેલેટલમાં આ બહુ મોટો વર્ડ છે, એ વસ્તુ યાદ રાખજો. કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ થઈ શકે છે. ઓકે, એ હું તમને ચલાવીશ આખું સેપરેટલી, પણ હું તમને સ્ક્રીન ટ્રેક્શનનો પીક મોકલું. ઇન શોર્ટ સ્કિન ટ્રેક્શનમાં કેવું હશે કે એ છે ને પહેલા એને વાઇપ કરશે બેન્ડેજીસ ને એનાથી. જોવા એને પહેલા આખી એક્સ્ટ્રીમિટીને વાઇપ કર્યું છે અને પછી ટ્રેક્શન અપ્લાય કર્યું છે. ધેટ મીન્સ એને શું કહેવાય? સ્કિન ટ્રેક્શન. બટ એટલું ટાઇટલી પ્રેશર નહીં આપી દેવાનું કે સ્કિન એની બ્રેકડાઉન થઈ જાય. ઓકે, હું તમને મોકલું, 1 મિનિટ. જુઓ, મેં તમને પીક મોકલ્યો. એને આખું વાઇપ કર્યું છે બેન્ડેજીસ ને એનાથી. ઓકે, કાં તો એડહેઝિવ બેન્ડેજ હોય, સ્લિંગ હોય, કોઈ બી વસ્તુ એનાથી પહેલા રેપ કરે અને પછી ટ્રેક્શન અપ્લાય કરે. ઓકે, ઓકે, સર્વાઇકલ સ્ક્રીન ટ્રેક્શન તમને એમાં ફિગર આપી છે, રાઈટ? મસલ એ શાના માટે થાય યુઝ? રિલીવ મસલ સ્પાઝમ, કમ્પ્રેશન ઇનટુ ધ અપર એક્સ્ટ્રીમિટીઝ એન્ડ નેક. ઓકે, સર્વાઇકલ સ્ક્રીન ટ્રેક્શન અપ્લાય કરો ને તો બહુ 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 જ ધ્યાન રાખવાનું. ઓકે,
બટ મેઇનલી ડોક્ટર્સ જ અપ્લાય કરે. આપણે ખાલી ટ્રેક્શનની કેર જ કરવાની અને તમને છે ને ખાલી ટ્રેક્શનના ઇન્ટરવેન્શન જ પૂછશે મોસ્ટલી. ઓકે, એટલા માટે એ વસ્તુ યાદ રાખજો. Cervical skin traction used to heal and helter chin pad attach the traction. Okay, use the powder to protect ear from the friction rub. ઓકે, ખાલી આ જ એવું એક ટ્રેક્શન છે જેમાં પાવડર યુઝ થાય છે. ઓકે, બીજા કશાયમાં પાવડર નહીં યુઝ કરવાનું, એ વસ્તુ યાદ રાખજો. ઓકે, પોઝિશન આમાં આપી છે હેડની. હેડ of the bed elevated 30 to 40 degree. Okay, attach weight pulley system over the head of the bed. Okay, now છે bulk skin traction. તો એમાં શું છે કે elevate the muscle spasm and immobilize lower limb by managing straight pull on the limb with the use of weight. Okay, તમને ફિગર આપી છે. boot appliance into the applied to attach traction. The weight attached to pulley allow the weight hang freely over the edge of the bed. આમાં બી લખ્યું છે કે weight hang fully કરવાનું, freely. Okay, do not touch on the floor. Not more than બલ્ક ટ્રેક્શનનું વેઇટ આપ્યું છે, નોટ મોર દેન. ઓકે, આમાં વેઇટમાં જે કેજી આપ્યા છે, એક સ્કેલેટલનું એક યાદ રાખજો અને એક આનું વેઇટ યાદ રાખજો. નોટ મોર દેન 8 to 10 પાઉન્ડ. ઓકે, વધારે વેઇટ બી વધારે ના હોવું જોઈએ, રાઈટ? એ બી યાદ રાખવાનું. દેન વેઇટ શુડ બી અપ્લાય એઝ અ પ્રિસ્ક્રાઇબ. એલિવેટ ફૂટ ઓફ ધ બેડ ટુ પ્રોવાઇડ ટ્રેક્શન. ઓકે, રૂશેલ ટ્રેક્શન, સ્લિંગ ટ્રેક્શન બી કહી શકાય એને. ઓકે, ફિગર આપી છે. ઓકે, પેલ્વિક સ્કિન ટ્રેક્શન, એમાં શું છે? ટુ રિલીવ લોવર બેક, હિપ એન્ડ લેગ, ત્રણેયને મસલ સ્પાઝમમાં હેલ્પ કરે, રિડ્યુસ કરવા, પ્લસ પેઇન બી રિલીવ કરે. ઓકે, એમાં શું છે? અપ્લાય ટ્રેક્શન બેલ્ટ સ્ટ્રોંગલી ઓવર અ પેલ્વિક ઇલિયાક ક્રેસ્ટ. ઓકે, પેલ્વિક ખબર પડી, પેલ્વિક ટ્રેક્શન હશે ને તો એમાં નહીં આલી આખી ફિગર, પણ શું હશે? જે બેલ્ટ હશે સ્લગી, એ અપ્લાય કરશે કઈ આગળ કરવાનું? પેલ્વિક અને ઇલિયાક ક્રેસ્ટમાં. અને એ વેટ અટેચ કઈ આગળ કરવાનું? લાઈક પુલ્લીમાં, અને વેટ ફ્રીલી હેંગ થવું જોઈએ. ઓકે, એને પેલ્વિક ટ્રેક્શન કહેવાય. યુઝ ટુ મેઝર એઝ અ પ્રિસ્ક્રાઇબ ટુ પ્રિવેન્ટ client from the slipping down in the bed. Okay, okay. Balance suspension traction. Okay, ફિગર આપી છે 61.5. એમાં શું છે કે બેલેન્સ સસ્પેન્શન ટ્રેક્શન યુઝ વિથ ધ સ્કિન or skeletal traction used to approximate fracture femur tibia and fibula. femur tibia fibula નું ફ્રેક્ચર હોય તો મેઇનલી આ ટ્રેક્શન યુઝ થાય છે. ઓકે, બેલેન્સ સસ્પેન્શન ટ્રેક્શન ઇઝ અ પ્રોડ્યુસ બાય counter force and other than the client. Okay. ઇન્ટરવેન્શન સ્પેસિફિકલી આના માટે શું છે? પોઝિશન લો ફાવલર આપવાની. ઓકે, આઈધર સાઇડ ઓર ધ બેક. મેન્ટેન 20 ડિગ્રી એંગલ ફ્રોમ થાઈ ઓર ટુ બેડ. સ્કિન બ્રેકડાઉન ના થાય, એ તો ટ્રેક્શન અપ્લાય કરે ને એટલે સ્કિન માટે તો ઓલવેઝ કેર કરવાની. ઓકે, નોટ ધીસ બટ ઓલ ટ્રેક્શન. પિન કેર અપ્લાય કરવાની. ઓકે, કેમ કે સ્કેલેટલ ટ્રેક્શન હશે, વિથ ધ સ્કેલેટલ ટ્રેક્શન તો પિન કેર હશે. પિન કેર ઓલવેઝ યાદ રાખવાનું. Then clean the pin side, sterile normal saline, hydrogen peroxide, providing iodine and the prescribe as per agency policy. ટિક કરો આ પોઈન્ટ, હાઇલાઇટ કરી દેજો. ઓકે, તમને એફઓઆઈમાં સેફટી અને ઇન્ફેક્શન કંટ્રોલમાં આ પોઈન્ટ આવી શકે છે કે તમે જ્યારે પેઇન કેર કરો તો કયા સોલ્યુશનથી કરવાની. ઓકે, કાં તો ફરી નોર્મલ સલાઇન હોય, કાં તો હાઇડ્રોજન પેરોક્સાઇડ અને આયોડિન. ઓકે, આ વસ્તુ યાદ રાખજો. ઓકે, કાસ્ટથી આપણે કાલે લઈશું. ઓકે, ટ્રેક્શનમાં કોઈ ડાઉટ? મેઇનલી પેઇન સાઇડ કેર વધારે પૂછાય છે. ટીક કરવું લખવું હોય તો ત્યાં લખી દો. બીજી ટ્રેક્શન કેર ઇન્ટરવેન્શન એ વધારે પૂછાય છે, સાટા ક્વેશ્ચનમાં આવી શકે છે. ઓકે, ટાઈપ્સ ઓફ ટ્રેક્શન નહીં આવે, બટ કદાચ ફિગર ક્વેશ્ચન આવી શકે, તો ફિગર્સ એકલી યાદ રાખજો. ધેટ્સ ઇટ. ઓકે,
બીજું કશું નહીં આવે. સ્પેસિફિક ટ્રેક્શનનો ક્વેશ્ચન નહીં પૂછાય. હું એમ કહું છું કે આ સ્કેલેટલ ટ્રેક્શન છે તો આખું ડિટેલમાં સમજાવો એવું નહીં પૂછાય. ઓકે, એવા ક્વેશ્ચન નહીં આવે. બટ ટ્રેક્શન કેર આવી શકે છે, ઇન્ટરવેન્શન. ઓકે, તો એ વસ્તુ યાદ રાખજો. મોસ્ટ આઈએમપી છે. ઓકે, ફ્રેક્ચર કે કાસ્ટ બી મોસ્ટ આઈએમપી છે. આપણે કાસ્ટથી કાલે જોઈશું. કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ નીચે આમાં આપ્યું હશે, કોમ્પ્લિકેશન ઓફ ફ્રેક્ચરમાં આપ્યું હશે. ઓકે, આપણે જોઈશું, વાંધો નહીં. કેન વોકર બી છે, બધું જોઈશું. મેઇનલી આમાં છે ને મસ્ક્યુલો સ્કેલેટલમાં મેં એક વસ્તુ નોટિસ કરી છે કે એ લોકો ડિવાઇસની કેર કેવી રીતના કરવી ને એ ક્વેશ્ચનો વધારે પૂછે છે ધેન ધ ડિઝીઝ કન્ડિશન. ઓકે, એટલા માટે મસ્ક્યુલો સ્કેલેટલ જ્યારે બી તમે ક્વેશ્ચન કરો તો જેટલા બી ડિવાઇસ છે, કેનનું બી તમને આવશે કે અપસ્ટેટ ચડવાનું હોય તો કેવી રીતના ફોલો કરવાના સ્ટેપ, ડાઉન સ્ટેટ ઉતરવાનું હોય તો ફોલો કેવી રીતના કરવાના. તમને શોર્ટ ફોર્મ લખાઈશ તો તમને યાદ રહેશે. ઓકે, આપણે જ્યારે હમણાં લર્ન કરીશું તો લખીશું. ઓકે,